આજે 22મા ભગવાન શ્રી નેમિનાથ પ્રભુનું જન્મ કલ્યાણક નાગપંચમી અને કાલે દીક્ષા કલ્યાણક, અને તેથી સાંજના જેવો ભાવ થયો કે આપણે નેમિનાથ પ્રભુનું સ્તવન, બહુ સિમ્પલ છે, કથા જ છે યશો વિજયજી મહારાજ, કારણ કે આનંદગંજી મહારાજનું તો બહુ 22 કડી છે, દેવચંદ્રજીનું પણ મોટું છે, યશો વિજયજી મહારાજનું 2 પદ છે, બંને આપણે બહુ ગાતા, બધું પાસ્ટ ટેન્સમાં જ બોલવું પડે છે. તો એક તો છે તોરણથી રથ ફેરી ગયા રહ્યા, દક્ષાબેન ગાતા હંમેશા, ક્યાં છે તમે ગાતા, અને બીજું હા ભાંગડા, દિલ જાની અરે નેહ ન છોડું અજાની. તો 24 માહી જે તોરણથી રથ ફેરી ગયા છે, તોરણથી રથ ફેરી ગયા રે હા, પશુઆ સિર દે દોષ મેરે વાલમાં, નવ ભવનેહ નિવારિયો, શો જોઈ આવ્યા જોશ મેરે વાલમાં, તોરણથી રથ ફેરી ગયા રે હા, ચંદ્ર કલંકી જેહથી રે હા, રામ ને સીતા તેહ કુરંગને વયણડે રે હા, પતિ આવે કુણલો મેરે વાલમાં, તોરણથી રથ ફેરી ગયા રે હા, ઉતારી હું ચિત્તથી રે હા, મુક્તિ દુતારી હેત સિદ્ધનંતે ભોગવી રે હા, તેહ શુકવર્ણ સંકેત મેરે વાલમાં, તોરણથી રથ ફેરી ગયા રે હા, પ્રીત કરંતા સોહેલી રે હા, નિર્વહતા જંજાન, જેહ વો વ્યાલ ખેલાવવો, જેહ વો વ્યાલ ખેલાવવો રે હા,
તોરણથી રથ ફેરી ગયા રે હા. જો વિવાહ અવસરે દિયો રે હા. હાથ ઉપર નવી હાથ દીક્ષા અવસર દીજીએ રે હા. સિર ઉપર જગન્નાથ મેરે વાલમાં તોરણથી રથ ફેરી ગયા રે હા. ઇમ વિલવતી રાજુલ ગઈ રે હા. નેમિકને વ્રત લીધ વાચક યશ કહે પ્રણમીએ રે હા. એ દંપતિ દોય સિદ્ધ મેરે વાલમાં તોરણથી રથ ફેરી ગયા રે હા. આ પદ ક્યારે ધરાઈએ નહીં એવું પદ છે. 1989માં જ્યારે મારે નેપાળ જવાનું થયેલું પ્રથમવાર, ત્યારે આખી ટ્રીપમાં આ એક જ સોંગ અલાઉડ હતું. તે વખતે જીતુભાઈ દક્ષાબેન હતા સાથે. તો કાઠમંડુ ઉતરીને તરત ઘર દેરાસર કે એવું કંઈક હતું, ત્યાં દર્શન કરવા ગયા અને પ્રભુની પણ આ ટેવ, જે ગામમાં જાય એના દેરાસર, ઈડરના તો બધા દેરાસરે દર્શન કર્યા. જ્યાં જાય ત્યાં અમદાવાદ બી જાય તો દેરાસર રાજનગરમાં પેલી જગ્યાએ જાય. એકવાર તો માણેકલાલ ઘેલાભાઈ અને પોતાના પિતા રવજીભાઈને કીધું કે પેલા દેરાસરમાં જઈને પૂજા કરજો. એ બેને પૂજા કરવા મોકલ્યા હતા. અને એક પદ્મપ્રભુનું દેરાસર હતું, તેમાં તો મુનિઓને બોલાવ્યા અને મુનિઓને કીધું જો આત્મા. બધા પૂછે ક્યાં છે આત્મા? એટલે કેવી દ્રષ્ટિથી એ દર્શન થતું હશે, મુસ્તાક થઈ જઈએ આપણે એના ઉપર. તો 1989માં અમે ગયા, બીજું કોઈ સોંગ જ અલાઉડ નહીં. જ્યારે બી કંઈ ભજન કરવાનું મન થાય તો તોરણથી રથ ફેરી ગયા એ જ ગાતા. એટલે કથા છે, કંઈ બહુ સમજાવવાનું નથી. કોઈક વાર કોઈક શબ્દ આમ તેમ ન સમજાયું હોય તો ધ સેટિંગ ઇઝ તોરણથી રથ ફેરી ગયા. રાજુલ અથવા રાજીમતી ઉગ્રસેન મહારાજાની પુત્રી, એમના લગ્ન નક્કી થાય છે નેમકુમાર સાથે. લગ્નનો દિવસ ફિક્સ થાય છે, જાન આવે છે. હું એકદમ શોર્ટમાં કહું, જાન, બિકોઝ ધીસ ઇઝ નોટ ટુડેઝ પદ, દેટ્સ વાય. ટુડેઝ પદ ઇઝ ને, પણ હવે આજે શ્રાવણ સુદ પાંચમ, તો આજે ભગવાનનો જન્મ અને કાલે દીક્ષા, તો એમ પ્રસંગનું નિમિત્ત લઈને થોડો ભાવ વર્ધમાન કરીએ. અને જાન આવે છે. જાન જ્યારે પ્રવેશે છે નગરમાં તો જોઈએ છે કે બધા પશુઓ બાંધે. યુ ઓલ નો ધેટ. પશુઓ હતા. વાય? મેરેજ ડિનર માટે કે એના માટે. આ નેમકુમાર સારથીને પૂછે છે કે આ કેમ બધા રડે છે, પોકારે છે? વયને અહીંયા આવ્યું ને, કુરંગના વયને એટલે કે ઉદ્ગાર, વયન, વચન.
અને કેમ દુઃખી છે, પોકાર કેમ કરે, તો કે તમારા લગ્ન નિમિત્તે જે સમારંભ છે, પાર્ટી છે, એમાં આ આની બહુ મોટી કોન્ટ્રોવર્સી ચાલી હતી પરમ કૃપાદેવ વખતે કે દેટ મીન્સ કે ભગવાન એવા કુલમાં જન્મ્યા હતા જ્યાં નોનવેજ ખવાતું હતું. નોનવેજ ખાતા હશે ત્યારે આ બધા પશુઓ, તો એ મોટી ચર્ચા તે વખતે બી હતી, એના પછી બી બધી બહુ ચાલી હતી. તો દેટ ઇઝ નોટ અ પાર્ટ ઓફ લાઈફ ટુડે. સો એ થયું અને એમાં પ્રભુને એ પશુઓ ઉપર કરુણા આવી અને સાર્થને કીધું રથ ફેર, હવે મારે લગ્ન નથી કરવા, આ ફેમિલી સાથે નથી કરવા, આ છોકરી સાથે કરવા એમ નથી, મારે લગ્ન જ નથી કરવા. તો 24 તીર્થંકરોમાં 2 તીર્થંકર શ્વેતાંબર આમનાય અનુસાર એક મલ્લીનાથ ભગવાન અને એક નેમનાથ ભગવાન લગ્ન નથી કર્યા. બાકી 22 ભગવાને અને દિગંબર આમનાય અનુસાર 5 ભગવાન, મહાવીર, પાર્શ્વ, નેમ, વાસુપૂજ્ય અને મલ્લી. એ દિગંબર આમનાય અનુસાર 5 છે, શ્વેતાંબર આમનાય અનુસાર 2 છે. જે તમે હો તે તમે માનજો. ચાલો, મારા પ્રમાણે તો 24 પરણ્યા નથી. તો આગમથી અને અધ્યાત્મથી વાત થોડી જુદી આવશે, કારણ કે અધ્યાત્મ અંતરંગ દશાને જોશે અને આગમ બહારની ઘટનાઓને જોશે. અને આગમનું પ્રતિપાદન એ પ્રકારે છે. એટલે 45 આગમ, મારા 3-4 દિવસ પહેલાં જ એની સાથે કે 45 આગમ મુખપાઠ હોય છતાં એની અવલી ગતિઓ થઈ શકે. કારણ કે આમાં 45 આગમમાં 11 અંગ છે, 12 નથી. દ્વાદશાંગી 12 છે, પણ 45 આગમમાં અંગ કેટલા? 11. 12 ઉપાંગ છે. પછી મૂળ, છેદ, પ્રકીર્ણ વગેરે બધા આપણે ગણતરી બધી કરી હતી, પાછી આવશે ગણતરી. એટલે પાછું શિબિર પહેલાં મોઢે કરીને આવજો. તો 11 અંગ છે એ 45 આગમ. 11 અંગ અને 12મું અંગ જે દ્રષ્ટિવાદ 14 પૂર્વ, એના 9 પૂર્વ સુધી એ રખડીને નિગોદ સુધી જઈ શકે. 10મું પૂર્વ માટે આત્મજ્ઞાન ઇઝ નેસેસરી, એટલે એ પછી રખડે નહીં. 11 અંગ અને 9 પૂર્વ સુધી, એટલે 11 અંગ તો 45 આગમમાં આવી જાય, અને બાકી તો બધા આગમ પછી ગ્રંથો કહેવાય. એવી રીતે આગમો અને ગ્રંથો એમ જે આચાર્યોના ઘર. તો he's turning his chariot and says, I want to take Diksha and Mare. So this is the setting. અને સવારથી શૃંગાર કરે છે રાજુલ એના ખંડમાં, અને એટલી ખુશ છે. એમાં જમનો અંગ, સ્ત્રીનો જમનો અંગ અને પુરુષોનો ડાબો અંગ જો ફરકે તો કંઈક અપશુકન કહેવાય, સમ ઇલ ઓમેન કહેવાય. તો જમનો અંગ એનો ફરકે જ નહીં કે આજે કંઈક અશુભ થવાનું એવો કંઈક સંકેત એને મળ્યો, પણ ખબર ન પડી. ત્યાં ન્યૂઝ આવે છે કે નેમ કુમાર તો ફરી ગયા. સો ધીસ ઇઝ ધ સેટિંગ. અને એની અંદર શરૂ થાય છે તોરણથી રથ ફેરી ગયા રે. હા, જો આ એક આખો વિલાપ છે, એનું રુદન છે. સ્ત્રીને જે હાયેસ્ટ એના મનના માન્યા હોય, એટલે કે મનથી તો વરી ચૂકી છે, એટલે નેમીને બી કહે છે કે હું તો તારા ભાઈની પત્ની છું, તો તું કેવી રીતે મારા પર ખરાબ નજર કરી છે, પણ લગ્ન જ ક્યાં થયા છે? તો કે આ તો મનથી વરી ચૂકેલી એટલો બધો. અને 8 ભવનો સ્નેહ, આ 9મો ભવ, એટલે અહીંયા 9 લખ્યું, 9 ભવ નેહની વાર. આનંદગંજી મહારાજના પદમાં અષ્ટભવાંતર વાલ, એટલે 8 ભવથી તો તીવ્ર શુભ ઋણાનું બંધ, હસબન્ડ વાઈફ જેવા 8 ભવથી. અને આ 9મા ભવમાં પણ ટ્રીમેન્ડસ ઉભરાયું છે એ ઋણાનું બંધ. અને એ સેટિંગમાં પણ આ કોઈ સામાન્ય સ્ત્રીનો વિલાપ નથી. સંજુ બી હતો નેપાળમાં, આ યાદ છે કે નહીં? આ પદ ગાતા હતા, તમને તો યાદ છે? એકદમ યાદ છે. ચા, બેસો અહીંયા આગળ બેસો, મારી મુંડી પછી બહુ નહીં જાય. તો તમે વિમલનાથ ભગવાન વખતે ગરમ પાણી કરી આપ્યું હતું, પેલી ચાની કેટલીમાં ગરમ કરીને. હા, ત્યાં તો કોઈ વ્યવસ્થા જ નહોતી.
નેપાળમાં બી એ હા, તો અમે બે જ રાત્રિ ભોજન નહોતા કરતા, બાકી બધે પંકજ ઉદાસની પેલું ડિનર હોય ને બધું, ત્યારે અમે બી ધ્યાન કરવા બેસીએ. શેરપા હોટલ હું તમને જોવા લઈ ગયો હતો, ત્યાં મને બધું જે પ્રભુએ PhDનું માર્ગદર્શન આપ્યું ને બધું એ જગ્યા, તો વારંવાર આ ભજન. ઓકે, સો લેટ્સ ગો બેક ટુ ધ ભજન. સો સામાન્ય સ્ત્રીનો વિલાપ નથી, એક એવી સ્ત્રીનો વિલાપ છે જે એ જ ભાવમાં દીક્ષા ગ્રહણ કરે છે, કેવળ જ્ઞાન પામે છે અને નિર્વાણ પામીને સિદ્ધ અવસ્થા. એટલે વિલાપ છે એક રાગના સૂરમાં લગભગ 4 કડી સુધી રાગના કારણે ટોન્ટ આપે છે, જાત જાતનો ઉપાલમ ટોન્ટિંગ એક્સેટ્રા બધું જુદું જુદું એ આવે છે. રાગ જે કરાવે રાગ જ્યારે પલટાય ને ઇન્વર્ટેડ થાય ને, ઇટ બિકમ્સ નોટ રાગ, રિવેન્જ. If I love her and if she does not respond, તો I get so revengeful કે એનું ખરાબ કરવા બી હું ઈચ્છું. ટિપિકલ બોલિવૂડ, રાઈટ? સો રાગ એવું છે કે એ ઇન્વર્ટ થાય તો દ્વેષ બને છે, વીત રાગ નથી થતો. પણ આજે જે નારીની કથા આપણે સાંભળવાના, એનો રાગ ઇન્વર્ટ થયો તો સીધો વીતરાગતા પામી. એટલે આ કોઈ સામાન્ય સ્ત્રીનો વિલાપ નથી, સ્ત્રીનો વિલાપ ખરો, કારણ કે સ્ત્રી સહજ સ્વભાવ દેખાશે બધું, જે સ્ત્રીની નબળાઈ હોય બધી દેખાશે આમાં. પણ તો મારા મનના માન્યા છે, મારા વરેલા સ્વામી છે, તોરણ સુધી ઘરેથી ના પાડી દીધી હોય તો જુદી વાત, ઘરના આંગણે તોરણ સુધી રથ લઈને આવ્યા અને ફરી ગયા. કેમ? પૂછ્યું કે કેમ ફરી ગયા? મેં કોઈ ભૂલ કરી એટલે ફરી ગયા? તો કે નહીં, પશુઓ બહુ રુદન કરતા હતા. પશુઆ શિરદય દોષ, એટલે કે ખાલી એનું બહાનું કાઢ્યું. શિરદય દોષ, આપણે આરોપણ કરીએ ને, આપણે કોઈને બી પૂછે કે આ ભૂલ કરો, ના ના પેલીએ મને કીધું, પહેલાંએ મને કીધું. એવા કેટલાક લોકોનો એકદમ સ્ત્રી જેવો સ્વભાવ હોય કે કોઈ બી દોષ થાય તો એમાં ઊંડા ઉતરીને એમાં મેં ક્યાં ભૂલ કરી એ પકડવાની ના હોય, પણ તરત જ બીજાનું નામ આપી દેવાનું. તેવી રીતે આ સ્ત્રી સહજ નબળાઈઓનું તમને જોશો 4 ગાથામાં, 5માં ટર્ન થઈ જાય છે આખું. એટલે પશુઓના શિર પર દઈ દોષ, એટલે પશુઓના રુદનનું તો બહાનું કાઢ્યું, કંઈક કારણ બીજું જ હશે. ખાલી આ કંઈક હરણ રડે એમાં મને થોડી તર છોડી શકે. તો પશુઓ નવભવ નેહ નિવાર્યો રે, 8 ભવ પહેલાંનો અને આ 9મો ભવ પાર્શ્વનાથ ભગવાનમાં 10 દ્વેષના અને નિમ્નાથ ભગવાનમાં 9 રાગના. પાર્શ્વનાથ ભગવાન જો આપણે પદ લેશું તો એમાં વિચારશું તો 9 ભવનો નેહ, નેહ એટલે લવ, સ્નેહ, સ્નેહ, નેહ, લવ, કેટલો ઓનલી શુભ્રુનાનું. એટલે તમે આમાં બી જોશો ને તો શી ઇઝ નોટ ગેટિંગ રિવેન્જફુલ. રિવેન્જફુલ નથી, બિકોઝ જ્યાં રાગ હોય ને ત્યાં તમને પેલું ખોટું કરતો હોય ને તો બી એનું ખરાબ કરવાનું તો તમે ઈચ્છી જ ના શકો. એટલે એ કંઈક પ્યોર કોટીનો રાગ હશે કંઈક. હા, નવભવ નેહ નિવાર્યો, શું જોઈ આવ્યા જોશ? મુહૂર્ત નહોતું જોયું? મુહૂર્તમાં કામ કરવાનું, રાઈટ દાદાજી? આ તો આધ્યાત્મિક છે, આ મારવાડી નહીં કરે, પણ આ વ્યવહારિક મારવાડી. એટલે બધું આમ આમ સ્વર જોશે અને મુહૂર્ત જોઈને નહોતા આવ્યા. કેમ આવું ઉલટું થઈ ગયો આખો પ્રસંગ? જોશ એટલે જ્યોતિષ, જોશ એટલે જ્યોતિષ, જોશ એટલે આ જોશ નહીં, પેલો છે સચ. હા, જોશ શું આવ્યા જોઈએ ને કે તમે મુહૂર્ત નહોતું જોયું, બરાબર તિથિ જોવી જોઈએ, ઘરેથી પ્રયાણ કરવાનો ટાઈમ જોવો જોઈએ, પહોંચવાનો ટાઈમ હોવો જોઈએ, આ બધું બરાબર મુહૂર્ત જોઈને આવ્યો હોત તો આવો પ્રસંગ બનતે નહીં. સો યુ મસ્ટ હેવ અન્ડરસ્ટુડ ધીસ મિનિંગ, પણ થોડું વધારે સ્પષ્ટ કર્યું. પછી ચંદ્ર કલંકી જે હતી, રામ અને સીતા વિયો, તેહ કુરંગને વયનડે રે, પતિ આવે. કુરંગ એટલે સંસ્કૃતમાં કુરંગ એટલે હરણ. કુરંગ નામ એટલા માટે પડ્યું, રંગમાં ભંગ પડાવે તે કુરંગ. રંગ જામેલો હોય એમાં ભંગ કરે
રંગમાં ભંગ કરે તે કુરંગ. તો કે કેમ તમે એવું કહો છો કે હરણ રંગમાં ભંગ કરાવે? યુ અન્ડરસ્ટેન્ડ? રંગમાં ભંગ, રંગ એટલે મૂડ. આખો આ મસ્ત મૂડ જામેલો છે લગ્નનું વગેરે આ પ્રસંગના અનુસંધાનમાં, તો આખું જે મૂડ છે એ તોડી નાખે એવું કુરંગ. તો કે એમ કેમ કહો છો કે કુરંગ રંગમાં ભંગ પડાવે? તો કે 3 ઇન્સિડન્ટ્સ છે મારી પાસે. નંબર 1, તમે ચંદ્ર તરફ જુઓ અને ચંદ્ર ઇઝ સો બ્યુટિફુલ પણ તમે જરાક સ્ટેર કરશો ને તો કાલી કાલી છાંટ દેખાશે એમાં. પૂનમનો ચંદ્ર હોય તો એમાં તમે પૂનમનું જોજો, આમ રાઉન્ડ હશે, ગ્લોઈંગ, સો બ્યુટિફુલ, પરફેક્ટ શેપ એન્ડ સો બ્રાઇટ, સો સુધિંગ, શીતલ. પણ તમે થોડું સ્ટેર કરશો તો એમાં કાલી કાલી, જેને આપણે સાયન્સમાં ક્રેટર્સ વગેરે છે એમ શીખ્યા છે, અને જરાક ટીકી ટીકીને જોશો ને તો એનો શેપ હરણ જેવો છે. બેઠેલો હરણ હોય અને એના 2 શિંગડા હોય એક્ઝેક્ટ એવા શેપમાં. એટલે કેટલી જગ્યાએ જો તમે હરણ જોશો એની ઉપર, ચંદ્ર જોશો એના ઉપર હરણ બેઠેલો હશે. સો ઇફ યુ સી ઇટ તો તમને ખબર પડશે કે જે કાલા કાલા ધાબા છે એ હરણ. એટલે એ હરણના કારણે ચંદ્રની જે 100% પ્રશંસા થવી જોઈએ ને એ રંગમાં ભંગ પડ્યો. તો ચંદ્રની શોભામાં ભંગ કરનાર કોણ? હરણ, કુરંગ. રામ અને સીતાના વિયોગનું કારણ શું? હરણ. સ્ટોરી યુ નો રામાયણ? હેલો, રામાયણ સ્ટોરી યુ નો? You can come and tell. Let me finish it fast. So બધા જંગલમાં છે, એક અસુરે હરણનું, સુવર્ણ મૃગનું રૂપ લીધું અને સીતા લલચાયા અને સીતાજીએ રામજીને કીધું કે મને આ સુવર્ણ મૃગ જોઈએ છે. એની પાછળ ધનુષ બાણ લઈને જાય છે અને મૃગ પણ ભાગતું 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 ક્યાં જંગલમાં ચાલી ગયું. એન્ડ ધેન હી શોટ હિમ. રામ શોટ ધ હરણ. પણ જેવો હરણ, બિકોઝ હી ન્યૂ કે સીતાજી સાથે લક્ષ્મણ છે એટલે શી ઇઝ સેફ ઇન ધ જંગલ, એટલે હી વેન્ટ ફોર ધીસ શિકાર ન કહેવાય પણ એ સુવર્ણ મૃગને લેવામાં. બાણ છોડ્યું તો એ પાછું રાક્ષસનું રૂપ થઈ ગયું અને લક્ષ્મણ લક્ષ્મણ એમ બોલવા લાગ્યું. એ અવાજ સાંભળીને સીતાજી કહે છે કે અરે આ તો રામજીને કોઈ બાણ મારી દીધું હોય એવું લાગે, કે રામજી કંઈક સંકટમાં છે એવું લાગે. તો કે લક્ષ્મણ તું જા. તો કે મને ભાઈએ ના પાડી છે, એકદમ મનસુખભાઈ જેવા હશે, કે મને ભાઈએ ના પાડી છે કે તારે ભાભીનું રક્ષણ કરવાનું. એટલે પછી એમ કે હું તને, લાંબી સ્ટોરી છે પણ હું તને ઓર્ડર કરું એમ કરીને હી ઓલ્સો ગોઝ એન્ડ દેન રાવણ કમ્સ ઇન, સાધુનું વેશ ને બધું એ થયું અને પછી સીતાનું અપહરણ થયું વગેરે, પછી જતા આવ્યું અને આ બધું સ્ટોરી આગળ. તો રામ અને સીતાના વિયોગનું કારણ શું હતું? હરણ. અને મારા ને નેમનાથના આ વિયોગનું કારણ શું બન્યું? હરણ. એટલે જો ચંદ્ર કલંકી, કલંકી હુઓ જે હતી કે હતી? હરણથી. રામ અને સીતાના વિયોગનું કારણ? હરણ. તેહ કુરંગના વયનડે, એટલે વચન, તમે એની પોકાર સાંભળી, એનું રુદન સાંભળ્યું એટલે તમને આવો વિચાર આવ્યો અને આવો આવે. જો આ સ્ત્રી સહજ નબળાય કે એને જેના ઉપર રાગ છે એનો બહુ દોષ નથી, પણ આ હરણના કારણે. બધામાં એક એક સ્ત્રી, અને સ્ત્રી એટલે અહીંયા અજ્ઞાની જીવ લઈ લો તમે, કે અજ્ઞાની જીવની આ જ છે કે તરત જ બીજાનું નામ આપી દેવાનું. બહુ હલકું, વિતરાગતાથી બહુ દૂર. પણ રાજુલ આ બધું કૂદી અને વિતરાગતા એ જ ભવનામાં પામી. તો એ તેહ કુરંગને વૈરદેહા પતિ આવે કુન લોગ. એટલે કોને વિશ્વાસ આવશે કે તમે એક હરણના કહેવાથી તમે મને તરછોડી દીધી? પાછી રાજુલ તો એમ કે છે હું તો માનીશ, બિકોઝ આઈ નો વોટ એવર યુ સ્પીક વિઝ ધ ટ્રુથ ઓનલી. પણ લોકો નહીં માને. લોકોને એમ લાગશે કે મારામાં કોઈ ખોડ ખાપણ હશે, કે કંઈક મારા કેરેક્ટર વિશે કંઈક તમે સાંભળ્યું હશે, કે મારી કોઈ ખામી વિશે સાંભળ્યું હશે. એટલે તમે તો આમ કરીને મને એવી બદનામ કરી કે મારા બીજા લગ્ન બી નહીં થાય. એટલે પતિ આવે કોને લોગ દુનિયા નહીં માને આવું,
કે આપણે આમ કહીએ કે ભાઈ આવું પછી છે ને એ લોકોના ડિવોર્સ થયા તો કેમ, તો કે શરબત ઠંડુ નહોતું આપ્યું ને, કે ચા ગરમ ના પીશે ને, કોઈ માનવામાં આવે વાત, તમે કહે કે અચ્છા એટલે કંઈક વાત છે જે એ લોકોને કેવી નહીં હોય. બાકી કે શરબત ઠંડુ ના આપ્યું એમાં કોઈ ડિવોર્સ લેતો હશે, કે ચા ગરમ ના આપી એમાં કોઈ ડિવોર્સ લેતો હશે? તો કે એમાં હરણ રડવા લાગ્યા એટલે એને તરછોડીને રાજાની કુંવરી અને એને તરછોડીને, આ બધું પ્રસંગ આખું મથુરા આસપાસ બનેલો છે. તો છોડીને, આઈ હોપ મથુરા જોયું. ઉગ્રસેન રાજા તો ગુજરાતના હતા. હા, ઉગ્રસેન રાજા ક્યાં હતા? ગુજરાતમાં. બિકોઝ ત્યાંથી ગઢ ગિરનાર પણ, જો કે શ્વેતાંબરો તો એમ માને ને કે સંવત્સર દાન હોય, દિગંબરો ન માને, તરત દીક્ષા લઈ લે. શ્વેતાંબરો તો ઘરે જાય, 1 વર્ષ સુધી દાન આપે અને પછી, એટલે એવું નેસેસરી નથી કે ગુજરાતમાં જોવું જોઈએ. સો વોટ એવર, ઇટ ડઝન્ટ મેટર. તો પતિ આવે કોને લોગ, એટલે કોણ વિશ્વાસ કરશે આ? પછી નેક્સ્ટમાં કહે છે હવે સ્ત્રીની એક બીજી નબળાઈ છે. લેટ મી સી યર. સો બીજી એક નબળાઈ છે કે શંકાશીલ બહુ હોય, એક બીજા ઉપર આરોપણ કરવાની, બીજી શંકાશીલ બહુ હોય તો એ સ્ત્રી સહજ નબળાઈ કહેવાય. સ્ત્રી સ્વભાવની સહજ નબળાઈ હોય કે એનો પતિ, બોલિવૂડ, એનો પતિ જરાક જો ઘરે લેટ આવ્યો, વેવયું, કોની સાથે હતા ઇત્યાદિ, તરત ક્વેશ્ચનિંગ થાય. આ સ્ત્રી સ્વભાવ જ છે. હવે આપણને આ તો તાના રાગમાં ડૂબેલી સ્ત્રી છે હમણાં. એને તો નેમનાથ ભગવાનનો નેહ બહુ છે, સ્નેહ બહુ છે. એટલે કે ચોક્કસ મને જે તમે ચિત્તી ઉતારી દીધી, તમે જે રીતે ટર્ન થયા ને, સો ખાલી શરીરથી છૂટા પડ્યા એમ નહીં, તમે મનથી પણ મને ઉતારી દીધી છે. તો ઉતારી હું ચિત્તથી, તમે જે રીતે ચિત્તથી મને ઉતારી, ચોક્કસ કોઈ બીજા પ્રત્યેનું તમારું આકર્ષણ વધ્યું હોય એવું લાગે છે. કોઈ એવી બીજી સ્ત્રી હશે, કોઈ વધારે સુંદર સ્ત્રી તમને કંઈક મળી ગઈ હશે, એટલે મારો તમે ત્યાગ કર્યો. સો ઉતારી હું ચિત્ત રહ્યા, કોણ હશે? તો પછી રાજુલ જ શોધે છે, બિકોઝ શી ગોટ ધ ન્યૂઝ કે હવે દીક્ષા લેવાના છે. શી ગોટ ધ ન્યૂઝ. એટલે કે અચ્છા મુક્તિરૂપી સ્ત્રીના પ્રેમમાં પડ્યા છો. સો મુક્તિ ઇઝ અ ફેમિનિન વર્ડ, રાઈટ? મુક્તિ કેવી, ક્યારે મુક્તિ કેવી, મુક્તિ કેવી, તો મુક્તિ ઇઝ અ ફેમિનિન વર્ડ. એટલે એને બીજી સ્ત્રી કીધી કે મારા કરતાં વધારે પેલી મુક્તિ સ્ત્રીના મોહમાં તમે પડ્યા છો, રાગમાં પડ્યા છો. એનો રાગ એટલો બધો વધી ગયો કે મારો રાગ તમે ચિત્તમાંથી ઉતારી દીધો. પછી સ્ત્રી સ્વભાવની ત્રીજી એક નબળાઈ કે શી ઇઝ ધ બેસ્ટ એન્ડ that girl whom you are having an affair with right now is not so good. એટલે આપણે કહીએ આવી કાળીના પ્રેમમાં પડ્યા, આવી ડોબીના પ્રેમમાં પડ્યા, મીન્સ બધું જ મારામાં છે અને છતાં તમે એમાં પડ્યા. એટલે કે એ તો એકદમ મુક્તિ ધૂતારી છે, લુચ્ચી છે મુક્તિરૂપી સ્ત્રી, કારણ કે અનંતા સિદ્ધો ભોગવી રહ્યા છે. અનંતા સિદ્ધો, કેટલી સુંદર વાત છે. અનંતા સિદ્ધ ભગવાન જે મોક્ષે ગયા એ બધા સિદ્ધ કહેવાય, અને એ બધા મુક્તિને ભોગવી રહ્યા છે. તો મુક્તિ જો સ્ત્રી હોય તો આ બધા પુરુષો થઈ ગયા સિદ્ધ પુરુષો. કેવી રીતે કે એ તો બહુ બધાને ભોગવે છે, એન્ડ યુ આર જસ્ટ વન ઓફ ઇટ. એ અનંતા સિદ્ધ પુરુષો એને ભોગવી રહ્યા. તો સિદ્ધ અનંતે ભોગવી રહ્યા તે શું કવન સંકેત. એટલે અહીંયા સુધી હજી ટોન્ટિંગ ચાલી રહ્યું છે, બિકોઝ હજી રિવેન્જફુલ નથી બની, પણ હર્ટ તો થઈ જ છે. બિંગ હર્ટ ઇઝ વન થિંગ, બિંગ રિવેન્જફુલ, તો હું જોઉં છું તમારા બીજા લગ્ન કેવી રીતે થાય છે, દેટ વુડ બી ધ સૂર. પણ હજી રાગ દ્વેષમાં નથી જતો ને, એટલે એ રાગને હજી ટર્ન થઈને વિતરાગ થવાનો સ્કોપ છે. હજી આર્ત ધ્યાનમાં છે, રૌદ્ર ધ્યાનમાં નથી. આર્ત ધ્યાન તો થઈ રહ્યું છે, આઈ એમ હર્ટ એન્ડ યુ આર ધ રીઝન ફોર હર્ટિંગ, નોટ યુ બેઝિકલી, એકચ્યુઅલી હરણ
પણ હવે તમે આ ડિસિઝન તમે લીધું એટલે ઇવન યુ આર પાર્ટી ટુ ધીસ હોલ સ્કેમ વોટ એવર. સો બીજો એક ટોન્ટ મારે છે. સી, સંસારના પદાર્થોનો રાગ કે સંસારી વ્યક્તિઓનો રાગ એ જ્ઞાનીઓ કે છે રોગ છે, રાગ નથી, રોગ છે. સંસારીનો રાગ અત્યારના તો એ નેમ કુમાર જોઈએ જ ને, કંઈ ભાવિ તીર્થંકર કે દીક્ષિત કે દીક્ષાર્થી એ રીતે કંઈ રાગ નથી. શી ઇઝ ઇન લવ વિથ અ મેન કોલ્ડ નેમ કુમાર. સો હર રાગ ઇઝ સંસારીઓનો રાગ રોગ છે અને વૈરાગ્ય એ જ ઔષધિ છે. વૈરાગ્ય એટલે કે ધર્મ એ જ ઔષધિ છે. જ્યારે 83માં મારો આશ્રમ પ્રવેશ હતો, હા, સો આઈ ફેલ્ટ આઈ વિલ નેવર ગો આઉટ ઓફ ધી આશ્રમ, નોટ ફોર 4 months, હોલ લાઈફ. એ ભાવ ને એ સુરાતન સાથે હું તો ગયેલો કે નેવર, આઈ વિલ નેવર કમ આઉટ ઓફ ધી આશ્રમ ઇન માય લાઈફ. અને ત્યાં મારી સાધના કરતાં મારો દેહ છોડીશું એવા ભાવથી હું ગયો હતો. એટલે બધી જાત્રાઓ જલ્દી કરી લીધી, કારણ કે નાવ આઈ વિલ નેવર કમ બેક. એટલે પહેલી જાત્રા મેં ને વિજયભાઈએ કરી હતી, દેખાતા નથી વિજયભાઈ, હા, તમને યાદ છે? અમે બે જ ગયેલા શંખેશ્વર, અને મારી જલેબી બંધ હતી તે તમે પછી જેવી પૂજા કરી એટલે બજારમાંથી જલેબી લઈ આવ્યા હતા. ખાલી અમે 2 જણ હતા. મારું નાવાનું પાણી કોણ તૈયાર કરતું? મારું ભોજનની થાળીને બધાનું કોણ તૈયાર કરતું? મારા કપડાં કોણ કાઢીને આપતા? So there were always clashes between him and Bhavin, because Bhavin says, I know more about Sahib. એમને કેવું, કેટલું ગરમ, કેટલું ઉફાયેલું, કેવું પાણી જોઈએ ક્યારે, and he would say, no, I know more than you. I have done personal seva and all. So you remember that clash, right? તો બધી જલેબી લે. પછી ત્યાંથી મને એ વિરમગામ સ્ટેશન પર, વિરમગામ સ્ટેશન નહીં, વિરમગામ સુધી મને કરીને એ બોમ્બે ગયા. અને હું મારી માસીના દીકરી અને એના હસબન્ડ સાથે પાલિતાનાની યાત્રા કરી દીધી ભર એપ્રિલ મહિનામાં, બિકોઝ મેમાં મારે એ જવા. પછી ફેમિલી માટે અમે ઊટી જઈ આવ્યા 6 દિવસ. દક્ષફોઈને બધા હતા, 2 ફેમિલી ગયા હતા અમે, કે હવે ફેમિલી અકાઉન્ટ્સ કરો. આ બધી મારી એ હવે ઉદયકરમાં આખો મને મારી તૈયારી તે વખતે તો એમ હતી કે નથિંગ ડુઈંગ નાવ, એન્ડ ઓફ ધીસ લાઈફ. સો એટલે મેં કીધું ચાલો તમારી સાથે તો 7 દિવસ અમે ઊટી જઈ આવ્યા, ફોન હિલ પેલેસમાં રહ્યા હતા, અને એ પતી ગયો. અને પછી મુમુક્ષો સાથે 2 દિવસ દેવલાલીનો કાર્યક્રમ ગોઠવી દીધો. દેટ વોઝ માય લાસ્ટ ટ્રીપ. પછી સીધું 15 દિવસમાં હમ્પી જવાનું હતું, એન્ડ આઈ ફેલ્ટ આઈ વિલ નેવર કમ બેક. સો ત્યારે 5000 નમસ્કાર કર્યા હતા, મંડપ બાંધ્યો હતો પ્રણામ સંકલ્પમાં, અને બપોરના 2:30 વાગે સ્ટાર્ટ કરેલી વંદના. અને પછી આપણે તો ચોવિયા બોવિયા જોવાનું નહીં, અને પાછું રાતના ખાવાનું નહીં, અને બધા જ ખમાસના દેવા બેસી ગયેલા. મને એક જ આશીર્વાદ આપો કે ભવ નિસ્તાર પામું. બસ આ સંયમી જીવન જે હું સ્વીકારું, આપનો વાસક્ષેપ મારા પર આવે કે ભવ નિસ્તાર પામ. એ ભાવથી એ નમસ્કાર શરૂ કરે ને. પછી વાય ઓલ ધીસ કેમ હિયર? હા, તો ત્યારે 5 દિવસનો મહોત્સવ હતો, અને એમાં રીના અને બધાએ આ શ્રી અનંતજીને શું કરો સાહે લડિયા કે ગુણવે લડિયા ઉપર દાંડિયા રાસનો, એટલે માતાજીને હું વચમાં અને આજુબાજુ બોમ્બેવાળા કાંઈ ને કાંઈ પરફોર્મ કરતા હતા. પછી બધું પરફોર્મન્સ પતે 1.5 કલાકની બધી કલ્ચરલ જેવું, અને પછી માતાજી સીધું મારા હાથમાં માઇક આપી દે કે બોલો. નાવ સી, આઈ વોઝ 17 years of age, અને હજી તો મેં વચનામૃત સલંગ વાંચ્યું નહોતું ત્યારે, હજી સુધી લાઈફમાં મેં સલંગ વચનામૃત વાંચ્યું નહોતું. ધીરુભાઈની નોટ્સ હું વાંચતો હતો વચનામૃત ઉપર, એમને વાંચેલ, અને એમને જે ગમતું ને એ નોટ્સ કરે, અને એમ કે જરા ચેક કરી દેજો ને કાંઈ ભૂલ નથી. એ વાંચતા જે ઉભરા આવે મને, કે અને બધું એમ લાગે કે આ મેં સાંભળેલું છે, આ સાંભળેલું, કશું નવું ના લાગે અને આનંદના ઉભરા આવે. તો મને માઇક આપી દીધું. તારે જસ્ટ આ શ્રી અનંતજીને શું કરો ઉપરનો દાંડિયાનો પ્રોગ્રામ પૂરો થયેલો. દેટ વોઝ ધ લાસ્ટ પરફોર્મન્સ.
વિવિડલી આઈ રિમેમ્બર. સો અને પછી મારે બોલવાનું હતું એટલે મેં કીધું, આપના હાથમાં દાંડિયો એક કર્મ, સામેવાળા હાથ માણસના હાથનો દાંડિયો એ કર્મ, આપના હાથમાં જે દાંડિયો છે એ ધર્મ, કર્મનો દાંડો પડે નહીં એવી રીતે ધર્મની જાગૃતિ રાખવી, એવું બધું સત્સંગ કર્યો છે. આ પદની એક્ઝેક્ટ પછી શ્રી આનંદ સો ધીસ પદ ઇઝ સો ઓલ્ડ એન્ડ ત્યારથી ચિત્તમાં રમ્યા કરે. સો એક વાસના છે ને એક ઉપાસના છે, તે નેક્સ્ટમાં ચોથામાં બતાવે. પ્રીત કરંતા સોહિલી. સોહિલી એટલે વેરી ઇઝી. સોહિલી, કોઈના પર પ્રેમ કરવો ને એ બહુ ઇઝી છે. તમે ફિકર નહીં કરો, હું તમારું ધ્યાન રાખીશ, એમ બોલવું બહુ ઇઝી છે. નિર્વહેતા જંજાલ, પછી એક ટકાવવું, મેન્ટેન કરવું, ઇઝ દેટ રિલેશન મેન્ટેન કરવું ઇઝ અ હેડિક. જંજાલ એટલે વાય? Because now to maintain a relation, બહુ ઘણી વખત સ્વાર્થ ત્યાગ કરવો પડશે. તમારું બૈરું કે ચાલો બહાર ફરવા લઈ જાઓ ને તમારે અત્યારના મુનિ પ્રત્યેનો અભ્યાસ કરવો હોય, અને હવે રિલેશન મેન્ટેન કરવા માટે એના મનને દુઃખ ન થાય એના માટે તમારે જવું પડે. એટલે કે પ્રેમ કરવું બહુ ઇઝી છે, પણ કોઈ બી પ્રેમ ટકાવવું એ બહુ ડિફિકલ્ટ છે. ડિફિકલ્ટ કેટલું છે તેના માટે નેક્સ્ટ લાઇનમાં કીધું, જે હવો વ્યાલ ખેલાવવો. વ્યાલ એટલે સર્પ. આજે નાગપંચમી છે તો સર્પ જ આવે ને, ધ્યાન રાખજો. હા, ક્યાં આજે બધા દૂધ માટે આવે નાગ. સો નાગ, જે હવો વ્યાલ. વ્યાલ એટલે સર્પ. વ્યાલને એટલે સર્પને હાથમાં રમાડવું ઇઝી છે? હા, આમ બેટા આમ સાપ જતો એને બેઝિકલી ઉંમર નથી ને અફેરની, એટલે શી ઇઝ નોટ ટુ મચ કનેક્ટ. અફેરની ઉંમર નથી ને તારી. આ બધાને જો કેટલો રસ પડે. સો એક સાપ જોવું એક ચીજ છે, એમાં જ આપણા તો ગાભા, શું ગાભા કહેવાય ને, હા છૂટ્યું, હા એમાં જ એ નીકળી જાય. આપણે એ એરિયામાં 15 દિવસ સુધી જઈએ એને, જ્યાંથી જસ્ટ પાસ થઈ ગયો હોય સાપ. તો હાથમાં રમાડવો કેટલું ડિફિકલ્ટ છે. એટલું ડિફિકલ્ટ છે રિલેશનશિપ સાચવવું તે. અને બીજું એક્ઝામ્પલ આપ્યું, જે હવી અગનની જાલ એટલે અગ્નિ. અગ્નિને હાથમાં પકડવું એ જેટલું ડિફિકલ્ટ છે એટલું. વાય? બિકોઝ તે વખતે તમે લવના ફિલિંગમાં હો કે લસ્ટના ફિલિંગમાં હો તો યુ આર રેડી ટુ ડુ એનીથિંગ. પણ પછી દેટ ફિલિંગ ડઝ નોટ લાસ્ટ. પછી સામેવાળાનો મૂડ છે, તમારો મૂડ નથી. એટલે એ વખતે નિભાવવું કેટલું ડિફિકલ્ટ છે. એટલે નેમનાથને કે તમે તો કાચા નીકળ્યા, તમે મારી સાથે પ્રેમ. સી ઓલ ધીસ ઇઝ ટોન્ટિંગ. હવે ચેન્જ થશે 5th કે તમે પ્રેમ કરી દીધો, મને ચૂઝ કરી દીધી, મને લવ લેટર્સ બી લખ્યા હશે. ઈશ્વરજાન કૃષ્ણએ તો લખ્યું હતું, રૂકમિણીનું પત્ર મેં એક વખત લીધેલો સત્સંગમાં. તો પ્રેમ મને કર્યો પણ તમને નિભાવતા નથી. સી આ ભાઈઓને એકદમ સેટ થશે. આવું બધું તમારી વાઈફ બોલી છે કે નથી બોલી લાઈફમાં? ટોન્ટિંગ કરે. હવે ધૂલ કમાયા, એક ગાડી તો અપાવી શકતા નથી, કમાવતા બહુ આવડતું નથી, એવું કંઈક બોલી હશે, કંઈક શંકાઓ કરી હશે. હા, એવી રીતે કે તમે તો બસ તમારું મૂડ હોય તેમ જ છે અને આમ તમને નિભાવતા નથી આવડતું. અને આ બધા ઘેર ઘેરની માટીના ચૂલા. સો સ્વાર્થ ત્યાગ આવશે વચમાં. એન્ડ ઇફ યોર લવ ઇઝ રિયલ યુ વિલ ડુ. બટ ઇફ ઇટ ઇઝ ફૂલ ઓફ ઈગો એન્ડ એક્સપેક્ટેશન્સ ધેન યુ વિલ સે કે આ જંજાલ છે આ સંબંધ. આ જંજાલ શબ્દ જ બતાડે છે કે તમારામાં એક એક્સપેક્ટેશન છે, કે તમારામાં ઈગો છે. તમારો ઈગો સચવાયો નથી એટલે હવે આ જંજાલ લાગે. તમારી એક્સપેક્ટેશન સચવાઈ નથી. અત્યારના રાજુલમાં ઈગો જેવું કંઈ દેખાતું નથી, પણ એક્સપેક્ટેશન ભારે. ઇમેજિન બ્રાઇડલ ડ્રેસમાં એ તૈયાર હોય એન્ડ શી ઇઝ ડીપલી ઇન લવ વિથ નેમકુમાર. ડીપલી લવ. અને એ બી એટલો કે એ પ્રેમ દેહ અને મનથી છૂટો થયેલો છે થોડો. એટલે ઇટ્સ નોટ ઓનલી ઓન ધ ફિઝિકલ લેવલ એન્ડ નોટ ઇન ધ મેન્ટલ લેવલ કે બસ આપણા લાઇક્સ ડિસલાઇક્સ બધા બહુ કોમન છે ને, એટલે એ બધાથી પણ પર હોય. એટલે એટલો ડીપ છે. એટલે ધ હર્ટ ઇઝ ઓલ્સો ડીપ.
સો ટોન્ટિંગ સુધી જાય છે, રિવેન્જ સુધી હજી નથી ગયો, બિકોઝ દેર ઇઝ લવ યેટ. હા, હજી કોઈ વાર એકાદ 1% આશા બી હોય કે કોઈક વાર પાછું એમનું મન બદલાય, કોઈ હરણના કહેવાથી ફરી ગયા તો કોઈના કહેવાથી પાછા ફરીને આવશે, હજી દેટ 1% હોપ બી હોય. સો એવરીથિંગ ઇઝ. સો મેં શિબિરમાં બી કીધું, ભક્તો બી બે પ્રકારના હોય, એક પ્રેમી ભક્ત અને એક સ્વાર્થી ભક્ત. એકને જોઈએ છે, મને સેવા જોઈએ છે, મારું કનેક્શન રહે, મને દર્શન જોઈએ. એકને આપવું જ છે કે ના, એ નિરાતે રહેતા હોય તો મારે હેરાન નથી કરે. Because suddenly one day after 2 months, Rahul is coming to me, no, we are not going to come and have food with you. You enjoy your privacy. અમને જો એ લોકો આવતા હોય તો આઈ એમ કોલિંગ. એને તો 2 મહિના પછી મને ના પાડી દીધી કે પહેલાં થોડા દિવસ હતું તો યુ વર કેટરિંગ એન્ડ વી વર ઓલ્સો એન્જોઈંગ, બટ નાઉ ધીસ ઇઝ ટુ મચ. આમ આખો દિવસ ઊભા રહેવું ને દર્શન કરવું ને, you should be free here. So many people don't have that mentality. I am very blunt in speaking, and many have deep love. Let him enjoy his space. I don't want darshan today, but let him roam about freely. But everybody does not have. આમ ખબર પડી જાય કે આ સ્વાદ મને દર્શન જોઈએ એટલે ભિખારાની જેમ આવી જાય એવી રીતે. સો પ્યોર લવ માટે સ્વાર્થ ત્યાગની તપસ્યા, સ્વાર્થ ત્યાગ કી કઠિન તપસ્યા, बिना खेद जो करते हैं ऐसे साधु जगत में, ज्ञानी जगत में दुख. हाँ आलो. हाँ, તો આ મેરી ભાવનાનું જે પદ છે જુગલ કિશોરનું, એ અગાસનાથું નિત્યક્રમમાં છે, દરરોજ સવારના બોલવાનું. આપણે લઈશું ક્યારેક, હવે તો આપણો ટાઈમ છે. સો એ સ્વાર્થ ત્યાગની કઠિન તપસ્યા ન આવે તો એ રાગ તમને વારંવાર હર્ટિંગ ઇન્સિડન્ટ બની જશે. થોડા ટાઈમે તમારા મૂડ ફ્લક્ચ્યુએટ થશે, ક્યારેક એ જ સંબંધ જંજાલ લાગશે, ક્યારેક એ જ સંબંધ અધૂરો લાગશે, ક્યારેક આ લાગશે તે. તમારો સ્વાર્થ ત્યાગી શકો તો એ જ પ્રેમ ઉપાસના બની જાય, અને સ્વાર્થ રાખો તો એ જ પ્રેમ વાસના બની જાય. સો યુ અન્ડરસ્ટુડ? સ્વાર્થ ત્યાગની તપસ્યા હવે સ્ટાર્ટ થાય છે. અત્યાર સુધી તો સ્વાર્થ દેખાતો હતો. સી, એ પણ માણસ છે ને, અજ્ઞાની જીવ છે, એટલે ક્ષણભર થોડી ડિસ્ટર્બ થઈ ગઈ. ક્ષણભર 4 કડી સુધી થોડી ડિસ્ટર્બ બી થઈ ગઈ ને થોડી ટોન્ટિંગ બી બની ગઈ. અને જેને આટલો પ્રેમ કરે છે એની અંદર વિનય આવવાના બદલે થોડું એ રોષ ને ટોન્ટિંગ સૂર આવી ગયો. રિવેન્જફુલ હજી નથી. એન્ડ નાવ વોટ હેપન? નાવ સડનલી શી ઇઝ ફિલિંગ નેક્સ્ટ, જો વિવાહ અવસરે દિયો રે, હાથ ઉપર નવી હાથ. મેં તો તમારી પાસે, મારે તો તમારી સાથે લગ્ન કરવા હતા, એટલે લગ્નની મુખ્ય વિધિ છે હસ્તમેલાપ. હા, છોકરીને છોકરાનો હાથ એકબીજા. તો મેં તો આટલું જ માંગ્યું, પણ તમે આટલું બી આપી શક્યા નહીં. ખાલી હાથ માંગ્યો તો મારા હાથ ઉપર, અને પછી પેલું તિલક કરે ને પછી બ્લેસ કરે, એટલે જાણે કે હસ્ત મેલાપ થઈ ગયો એટલે હૃદય મેલાપ થઈ ગયો, એવું કશું જોવામાં જ નથી આવતું. એ વાત આખી 50 વર્ષ લગ્ન જીવનના થઈ જાય તો હૃદય મેલાપ દેખાતો નથી. પણ હસ્ત મેલાપ એનું પ્રતીક છે કે હવે 2 હૃદય ભેગા થાય છે એવી રીતે. સો દે વિલ ટેક જોઈન્ટ ડિસિઝન્સ, દે વિલ ધ હોલ ફિલિંગ ઇઝ ધેટ. પણ જો વિવાહ અવસરે દિયો માંગ્યો હતો, પણ હાથ માંગ્યો હતો, પણ તે હાથ ઉપર નવી હાથ તમે ન આપ્યો, બિકોઝ યુ રેન અવે, યુ ફ્લેડ. પણ મારો બી દ્રઢ સંકલ્પ છે, આઈ એમ અ ટ્રુ લવર. હવે ભક્તની કુમારી જુઓ તમે, હું તમારો હાથ તો લઈશ જ. So now how is that possible? How is that possible? તો કે તમે દીક્ષા લેવાના, હું દીક્ષા લઈશ. એકવાર તમે દીક્ષિત થઈ ગયા એટલે તમે મને દીક્ષા આપી શકો. અને એક કલ્પના છે કે દીક્ષા જ્યારે લે ત્યારે પછી ગુરુજી મસ્તક ઉપર હાથ મૂકે. ભલે હાથ પર હાથ ના આપ્યો, હવે મસ્તક પર હાથ આપજો. તો બહેનોના સંદર્ભમાં વાસક્ષેપ નાખજો.
અને જ્યારે ગુરુજી દીક્ષાનું વ્રત ઉચ્ચારણ કરી અને વાસક્ષેપ મસ્તક પર નાખે ત્યારે આટલું જ બોલે, ભવ નિસ્તાર પામ, ભવ નિસ્તાર પામ. હું પણ જ્યારે આ લોકો પર નાખું, સંયમ જીવનને ઉજવાળજો અને ભવ નિસ્તાર પામ. આ જીવનમાં ભવનો અંત લાવો. તો કે બસ હવે આઈ એમ વેઇટિંગ ફોર દેટ ડે કે ક્યારે તમે દીક્ષા લો. હવે ડોન્ટ થિંક આઈ વિલ ગેટ મેરીડ ટુ સમવન એલ્સ. હું તમારા પગલે પગલે પાછળ આવીશ, આ શય સાથે ચાલીએ. એ હિજય રૂડું કામ આનંદગંજી મહારાજના પદમાં, નેમનાથ ભગવાનના પદમાં. અને હવે હું એ વાસક્ષેપ લઈશ, એટલે કે હું વ્રત ગ્રહણ કરીશ, પંચ મહાવ્રત ધારણ કરીશ, દીક્ષા ધારણ કરીશ અને જબરદસ્ત પુરુષાર્થ કરીશ. તો લાસ્ટ શું કહે, ઇમ વિલવતી, રડતી, વિનંતી કરતી, વિલાપ કરતી, એમ ઇમ એટલે એ રીતે આ બધું બોલતી, વિચારતી, કેટલીક ચીજ શબ્દમાં વ્યક્ત કર્યું હશે, કેટલું મનમાં જ આ બધું દ્વંદ્વ ચાલ્યું હશે. એમ વિલવતી રાજુલ ગઈ રે. હા, ક્યાં ગઈ? તો કે નેમી કને, કને કને શું પ્રભુ ચરણ કને ધરું. કને એટલે પાસે. શું પ્રભુ ચરણની પાસે ધરું. આ કને શબ્દ ચરોતરનો છે. ચરોતર એનો યશો વિજય મહારાજ વિહાર કરતાં કરતાં ચરોતરમાં હશે ત્યારે, એટલે કને કને એ લોકો બધું કને જ બોલે. આપ કને ક્યારે આવો, એવી રીતે. તો નેમી કને વ્રત લીધ. જ્યારે પ્રભુએ દીક્ષા લીધી, હા, અને પછી રાજુ પગલે પગલે આવે છે અને દીક્ષા ગ્રહણ કરે છે. પંચ મહાવ્રતના અનુસંધાનમાં વ્રત લીધ. વાચક યશ કહે પ્રણમીએ. ઓહો, એક તો કેવો વિલાપ લખી શકે છે એક સાધુ. આમ બહેનોને તો એમ લાગશે કે અમારી ફિલિંગ્સ આમ તાજરસ બતાવી છે. વેન વી આર હર્ટ વી ગેટ ધ સેમ ફિલિંગ્સ. તો હાઉ ડઝ હી કમ ટુ નો સો બ્યુટિફુલી ઇઝ એક્સપ્રેસ. વાચક યશ કે ભલે હું ઉપાધ્યાય હોઉં, હું વાચક હોઉં, પણ હું પ્રણામ કરું છું એ દંપતીને, એક કપલને. દંપતી એટલે કપલ, દોય એટલે બંને સિદ્ધ થયા. કેટલું સુંદર. રાજુલે દીક્ષા લીધી પછી તો આખું રનેમીનો પ્રસંગ છે, વિચ આઈ વિલ નોટ સે નાવ. આપણે ઉત્તરાધ્યન સૂત્રમાં જોઈ ગયા છે. દીક્ષા લીધી, ચારિત્ર પાળ્યું, ખૂબ તપમય જીવન જીવ્યા, કર્મોનો નાશ કરી અને સિદ્ધ દશા પામ. બીજી બાજુ નેમનાથ ભગવાન આરાધના સાધના કરી અને કેવળ જ્ઞાન પામ્યા. તીર્થની સ્થાપના કરી, તીર્થંકર હતા, 22મા તીર્થંકર. તીર્થની સ્થાપના કરી, અનેક જીવોને તાર્યા. તિન્નાનમ તાર્યાનમ, તિન્નાનમ તાર્યાનમ, અને અંતે મોક્ષ દશા પામ્યા. તો એ દંપતી દોય સિદ્ધ. અને વાચક યશ કે એ શૂરવીર આત્માઓને બે હાથ જોડીને હું પ્રણામ કરું છું. શૂરવીર આત્મા જે લગ્નના ડ્રેસમાં અને જાનમાં જતા, જેમને આજીવન બ્રહ્મચર્ય અને વૈરાગ્ય અને દીક્ષા લેવાના પરિણામ જાગ્યા. અને રાજુલ પાસે આટલા બધા ઓપ્શન્સ હતા છતાં કોણ કહે છે કે ઓકે, રાગ એ ભયંકર છે, કારણ કે પરિભ્રમણ કરાવે છે. પ્રશસ્ત રાગ પણ ભયંકર છે, એ વૈતરાગતા લાવે છે. રાગ તો ભયંકર છે જ, બતકાવે. પણ સત્પુરુષનો રાગ એ પણ ભયંકર છે. એ શું કરાવે? સિદ્ધ. દોય સિદ્ધ. નેમિનાથ સિદ્ધ નહીં, બંને સિદ્ધ. એટલે કે એ તો વિતરાગી, પણ વિતરાગીની રાગીની એ રાગ પણ પ્રશસ્ત પુરુષ પ્રત્યે હોવાથી ધીમે ધીમે વિરાગમાં અને વિરાગમાંથી વિતરાગતામાં પલટાય. જો બેસો વિજયજી મહારાજ એ શૂરવીર દંપતીને પ્રણામ કરે, આપણે પણ પ્રણામ કરી. અને એ રીતે જન્મ અને કાળી દીક્ષા, એટલે આ જે છેલ્લી કડીમાં જે હતું એ પ્રસંગ બન્યો હતો નેમનાથ ભગવાનની દીક્ષા. ઓબ્વિયસલી થોડા ટાઈમની અંદર પછી જેવી તીર્થની સ્થાપના થઈ હશે એટલે પછી રાજુલે દીક્ષા લીધી હશે.